હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું સુરતી કોલેજિયન ભેળ. આ એક સુરતનું ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે. જો તમે ચટપટા ચાટ ખાવાના શોખીન હોય તો તમને આ રેસીપી ચોક્કસ પસંદ આવશે. આ ભેળ ટેસ્ટમાં ખાટી, મીઠી અને તીખી હોય છે અને ગ્રીન કલરની હોય છે, તો એને ગ્રીન કોલેજિયન ભેળ પણ કહે છે. આજે આપણે ચટણી બનાવવાની સાથે સાથે જ પરફેક્ટ માપ સાથે આ કોલેજિયન ભેળ કેવી રીતે બનાવવી એ જોઈશું. આ ભેળને બનાવવામાં ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક નાનું વઘાર્યું ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે 1/4 કપ એટલે કે 40 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું. સાથે જ આપણે એની અંદર 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને ગોળને હવે આપણે બરાબર ઓગળવા દેવાનો છે. ગોળને અહીંયા મેં ઝીણા ટુકડામાં સમારી લીધો છે જેથી એ જલ્દી ઓગળી જાય. તો આ રીતે ચમચીથી હલાવતા રહીશું. અહીંયા મેં ચટણીની ક્વોન્ટિટી ઓછી જ રાખી છે. તમે જોઈ શકો છો કે ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું સંચળ ઉમેરીશું. 2 ચપટી જેટલું આપણે એમાં મીઠું ઉમેરીશું. 1 ચમચી આપણે એની અંદર આમચૂર પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલો આપણે એની અંદર ચાટ મસાલો ઉમેરીશું. હવે આ ચટણીને આપણે થોડીક ગાળી થવા દઈશું. તો 1 મિનિટ માટે આપણે એને ધીમા તાપે ઉકાળી લઈશું. 1-2 ઉભરા આપણે એમાં આવવા દેવાના છે જેથી ચટણી એકદમ પાણી જેવી ના રહે અને થોડીક ગાળી થઈ જાય. તો જ્યારે 1-2 ઉભરા આવી જાય ત્યારે આપણે ગેસ બંધ કરીને ચટણીને ઠંડી થવા દઈશું. હવે આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો આ મિક્સર જારની અંદર આપણે ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું. 1 બંચ જેટલા. ગ્રામમાં આ 70 ગ્રામ લીલા ધાણા છે અને લીલા ધાણાને મેં બરાબર ધોઈ લીધા છે. ધાણાની થોડી થોડી દાંડી મેં રહેવા દીધી છે. હવે એની અંદર 5 થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા મરચાં 4 નંગ જેટલા, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 4 થી 5 કળી આપણે લસણની ઉમેરીશું. અડધી ચમચી કે પછી સ્વાદ મુજબ આપણે એની અંદર મીઠું ઉમેરીશું. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન આપણે એની અંદર ખારી સિંગ ઉમેરીશું. આ ચટણીમાં આપણે ખારી સિંગનો જ્યુસ કરવાનો છે. હવે એની અંદર આપણે એક મોટા સાઇઝ લીંબુનો રસ નીચવી દઈશું, જેનાથી આ ચટણી કાળી પણ નહીં પડે અને ચટણીનો ટેસ્ટ પણ સારો આવશે. આ ચટણી આપણે સ્વાદમાં ખાટી અને તીખી બનાવવાની છે. તો અહીંયા આપણે એક આખું લીંબુ એની અંદર નીચવી દેવાનું છે. તો તમારે થોડોક ફુદીનો ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો જે લીંબુના થોડાક બીજ પડ્યા હોય આપણે કાઢી લઈએ. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરીને ચટણીને બરાબર પીસી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે ચટણીની મેં બરાબર પીસી લીધી છે અને ચટણીની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતની ગાઢી હોવી જોઈએ. એકદમ પતલી નથી હોતી આ ચટણી. હવે ભેળ બનાવવા માટે એક બાઉલમાં આપણે સૌથી પહેલાં 1 કપ જેટલા સફેદ મમરા ઉમેરીશું. 1/4 કપ એટલે કે 40 ગ્રામ જેટલી ખારી સિંગ ઉમેરીશું. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું. 1.5 ટેબલસ્પૂન જેટલા એટલે કે 1.5 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા ટામેટા ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. હવે આપણે જે ગ્રીન ચટણી બનાવી હતી એ આપણે આની અંદર 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલી એડ કરીશું. જે આપણે ગોળની ચટણી બનાવી હતી એ પણ આપણે 2 ટેબલસ્પૂન જેટલી ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ ભેળની અંદર મમરા જે છે આપણે રોસ્ટ કરીને નથી લેવાના હોતા. આ રીતે વ્હાઇટ પ્લેન મમરાનો જ્યુસ થાય છે. અને ગોળની ચટણીની જગ્યાએ જો તમે ચાહો તમારી પાસે હોય તો ખજૂર આમલીની ચટણીનો પણ તમે યુઝ કરી શકો છો. ટેસ્ટમાં આ ભેળ ખાટી, મીઠી, તીખી અને ચટપટી હોય છે. તો બરાબર મિક્સ કરી લીધા પછી છેલ્લે આપણે એમાં 1/4 કપ જેટલી ઝીણી બેસન સેવ ઉમેરીશું અને થોડાક આપણે દાડમના દાણા ઉમેરીશું. દાડમના દાણા ટોટલી ઓપ્શનલ છે. આ ભેળની અંદર દાડમના દાણા યુઝ નથી થતા, પણ જો તમે કોઈપણ ચાટમાં દાડમના દાણા ઉમેરશો તો એનો ટેસ્ટ અને લુક બંને ખૂબ જ સરસ આવે છે. તો હવે આ ભેળને આપણે સર્વ કરી લઈએ. સર્વ કરવા પહેલાં આપણે થોડાક એની અંદર લીલા ધાણા ઉમેરી દઈશું, ઝીણા સમારેલા. સુરતમાં દરેક જગ્યાએ આ ભેળ મળે છે. તો ઘણી જગ્યાએ એમાં મમરા એડ કરે છે અને ઘણી જગ્યાએ ફક્ત સિંગદાણા જ એડ કરે છે. પણ મને આ રીતની સિંગદાણા અને મમરાવાળી ભેળ વધારે સારી લાગે છે. તો ઉપરથી ગાર્નિશ કરવા માટે મેં થોડાક સિંગદાણા, ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા ટામેટાં ઉમેર્યા છે. થોડીક બેસન સેવ અને દાડમના દાણા મૂકી દઈશું. તો થોડાક આપણે દાડમના દાણા મૂકી દઈએ. આ આપણી સુરતી કોલેજિયન ભેળ બનીને તૈયાર છે. જ્યારે સાંજે તમને હલકી ફૂલકી ભૂખ લાગે તો આ ભેળ તમે ચોક્કસ ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.